हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा। हाँ, हरे कृष्णा प्रभु जी। हरे कृष्णा, धन्यवाद। हरे कृष्णा प्रभु जी, दंडवत प्रणाम। दंडवत प्रणाम। थैंक यू वेरी मच। आप सर्वનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। दंडवत प्रणाम। श्री श्री राधा गोविंदा मंदिर नंतूर मंगलुरु तरफથી ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैत सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललितान् श्रीविशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनिति नामिने। नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णववृंद की जय। श्रीला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। सद्गुरुदेव की जय। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। नारायणं
नमस्कृत्य नरं चैव नरोत्तमम् नरं चैव नरोत्तमम् देवीं सरस्वतीं व्यासं देवीं सरस्वतीं व्यासं जयमुदीरये ततो जयमुदीरये। शृण्वतां स्वकथा कृष्ण ततः कृष्ण श्रवणकीर्तनः पुण्यश्रवणकीर्तनः प्रियन्तस्तोयभद्राणि प्रियन्त्यः शृणोति सुरीत्सिताम् विधुनोति नष्टप्रायेष्वभद्रेषु नष्टप्रायेष्वभद्रेषु भागवत सेवया नित्यं भागवत सेवया भगवती उत्तम श्लोके भगवतीतमश्लोके भक्तिर्भवति नैष्ठिकी भक्तिर्भवति ईश्वर परम कृष्ण सच्चित आनंद विग्रह अनादिर आदि गोविंद कारण कारण સર્વ કારણોના કારણ દરેક જીવન વસ્તુઓના આદિ. એના બેકગ્રાઉન્ડમાં અવાજ આવતો હોય કૃપા કરીને મ્યુટ રાખજો. અને પરમ ઈશ્વર, ઈશ્વર પરમ કૃષ્ણ જે સચ્ચિદાનંદ વિગ્રહ છે, સચ્ચિત અને આનંદ, એવા શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં જો નૈષ્ઠિકી ભક્તિ ઉત્પન્ન કરવી હોય તો નિત્યમ રોજે ભાગવતમની સેવા કરવી જોઈએ. શ્રીમદ ભાગવતમની સેવા એટલે શું? શ્રીમદ ભાગવતમની સેવા એટલે શ્રીમદ ભાગવતમ શુદ્ધ ભક્ત હોય, પરંપરામાં હોય, એમના દ્વારા સમજવું, પહેલી વાત. બીજી વાત કે એના શ્લોકો બોલવાનો પ્રયત્ન કરવો. ત્રીજી વાત એની ચર્ચા કરવી, ખાલી સાંભળીને આપણા સુધી ના રાખવું. પ્રભુપાદના શિષ્ય, એમના પણ શિષ્ય આઈ થિંક નહીં, આપણા પ્રભુ જ કહેતા હતા કે જો ખરેખર તમારે સમજવું હોય ને આધ્યાત્મિક રહસ્યો, તો એની એક જ ચાવી છે, તમારે બીજાને સમજાવવું જોઈએ. રાઈટ, ધીસ ઇઝ ધ કી. ને એ સાચી સેવા છે. એટલે વી મસ્ટ ટ્રાય ટુ એક્સપ્લેન સમબડી, કોઈને કોઈ જીવનમાં, અને કોઈ પણ રીતે. એવું નથી કે તમે ડાયરેક્ટ સમજાવો, એ તો મહત્વનું છે જ. તમે તમારા બાળકને કે કોઈને પણ તમારી ઓફિસમાં વોટ્સએવર, એના ઉપરાંત તમે કોઈને કોઈ રીતે આ બધી સેવાઓ છે, સેવાઓમાં ભાગ લઈને પણ આમાં તમે પ્રદાન કરી શકો છો. અને એ સેવા છે એને સ્વીકારશે ભાગવતમ. અને ભાગવતમ છે ભગવાનનો ગ્રંથાવતાર છે. જેવું સ્વીકારશે એવું તરત જ આપણને નૈષ્ઠિકી ભક્તિ મળશે, મળવાનું શરૂ થઈ જશે. ઇન્સ્ટોલમેન્ટ સ્ટાર્ટ્સ, અને ઇન્સ્ટોલમેન્ટ જેવા સ્ટાર્ટ થાય એવા અભદ્રતાના, કલ્યાણના, અશુભના ઇન્સ્ટોલમેન્ટ્સ બધા કપાવાનું ચાલુ થઈ જાય. એક ઝાટકે ઘણીવાર તો અશુભ બધું નાશ પામી જાય. પ્રેમ જે છે ઇન્સ્ટોલમેન્ટમાં મળે. રાઈટ, એનીવે, સો લેટ અસ ઓલ ટ્રાય. આઈ રિયલી એપ્રિશિએટ તમે બધા રવિવારની સવારે પણ અને ઠંડીની એકદમ રજાઈ છોડીને અને ભાગવતમ માટે આવી ગયા છો. દેટ ઇઝ રિયલી ઇન્સ્પાયરિંગ. અને ઘણા બધા લોકો માળામાં પણ આવે છે, જપમાં. બહુ સરસ. આજે પ્રકાશ પ્રભુ પણ હતા, અને ગીતાજી પણ હતા, જિગ્નેશ પ્રભુ, શોભા માતાજી, સો મેની. ઓકે, ચાલો. 34મા શ્લોકની ચર્ચા થોડી બાકી હતી, અને જેને બોલવાનો બાકી હોય એના માટે પણ ઓપોર્ચ્યુનિટી છે. યુધિતર ગરજો વિધુમ્ર વિશ્વક. વાવ. ચાલો, ગઈકાલે મેં રેકોર્ડિંગ મૂક્યું હતું ગ્રુપમાં,
સો જેને પણ તૈયારી કરવી હોય એના માટે થોડું સરળ પડી જાય એટલા માટે. સો પ્લીઝ ડુ ટ્રાય. ઓકે, ચાલો. યુધિતુર ગરજો વિધુમ્ર વિશ્વક કચલુલિત શ્રમ વાર્યલંકૃતાસે. युधितुर गरजो विधूम्र विश्वक अचलुलित श्रम वार्यलंकृतास्ये. मम निशित शरैर्विभिद्यमान त्वचि विलसत् कवचेस्तु कृष्ण आत्मा. मम विद्यमान त्वचि कृष्णात्मा. Who is going to try? જેને ગઈકાલે ના કરાવ્યો હોય અને આજે કરવું હોય એ લોકોને ફર્સ્ટ ઓપોર્ચ્યુનિટી. હા, હવે શ્લોક બેસતો નથી બરાબર. દેખાય. હું બોલી દઉં. ચાલો બોલો. યુધિતુર ગરજો વિધુમ વિશ્વ કચ્છલુલિત સમવાર્યલંકૃતાસ્યે. યુધિતર મમ નિશિત શરૈરી વિદ્યમાના ત્વચि વિલસत् ક્વચેસ્તુ કૃષ્ણ આત્મા. ખાસ કરીને જેમને ના બોલાવ્યો એને આઈ ડોન્ટ નો, પણ મોસ્ટ પ્રાયોરિટી અઘરો છે. નથી બોલાવ્યો કાલે. ચાલો ચાલો. हरे कृष्ण प्रभु. યુધિતુર ગરજો વિધુમ્ર વિશ્વક કચલુલિત શ્રમ વાર્યલંકૃતાશે. યુધિતુર મમ નિશિત સરે વિભીદ્યમાન ત્વચિ વિલસत् ક્વચેસ્તુ કૃષ્ણ આત્મા. મમ નથી, હા, કવચે કવચે છે. ઓકે, યસ. યુધિતુર ગરજો વિધુમ્ર વિશ્વક કચલુલિત શ્રમ વાર્યલંકૃતાસ્યે. મમ નિશિત શરે વિભીદ્યમાન ત્વચિ વિલસत् ક્વચેસ્તુ કૃષ્ણ આત્મા. કવચે નથી, કવચે છે. પ્લીઝ માઇન્ડ, પ્લીઝ માઇન્ડ. કને જોડેલા નથી, કવચે. ભગવાનનું કવચ બખ્તર એની વાત છે. ઓકે, ચાલો. યુધિતુર ગરજો વિધુર્વ વિશ્વક કચલુલિત શ્રમ વાર્યલંકૃતાસ્યે. યુધિતુર ગરજો વિધુમ્ર વિશ્વક કચલુલિત શ્રમ વાર્યલંકૃતાસ્યે. મમ નિશ્ચિત શરૈર્વિદ્યમાન વિલસत् કવચેસ્તુ કૃષ્ણ આત્મા.
મમ યુધિતુર ગરજો વિધુમ્ર વિશ્વક કચ લુલિત શ્રમ વાર્યલ કૃતાસ્યે યુધિતુર ગરજો વિધુમ્ર વિશ્વક કચલુલિત મમ નિશિત સરે વિર્ભીત્યમાન ત્વચી વિલસત કવચેસ્તુ કૃષ્ણ આત્મા મુકેશજી, તમારે પ્રેક્ટિસ કરીને મને રેકોર્ડિંગ મોકલાવવાનું, પછી લીડ કરવાનું. મેં તમને જયારે આ આપણે સ્તુતિ ચાલુ કરી ત્યારે પણ કીધું હતું, યુ નીડ પ્રેક્ટિસ. બરાબર, થોડુંક રાગ બદલાઈ જાય છે, સો પ્લીઝ પ્રેક્ટિસ. યસ યસ. ચાલો, હજી કોઈને બાકી છે કાલે ના બોલાવ્યું હોય આ શ્લોક? યુધિતુર ગરજો વિધુમ્ર વિશ્વક કચલુલિત શ્રમ વાર્યલંકૃતાસ્યે મમ નિશિત શરીર વિભિદ્યમાન ત્વચી વિલસત કવચેસ્તુ કૃષ્ણ આત્મા નિશ્ચિત શરય છે, શરૈર નથી. ઓકે, યસ. ચાલો, હજી કોઈને બાકી છે? ઓલમોસ્ટ હવે બધાને આવતી થાય છે ટૂન. કૃષ્ણ કૃપા આવે છે. ચાલો ચાલો, કોઈને બાકી હોય તો. ઓકે, નો મોર બેલેન્સ. ચાલો, બાકી છે દર્શના રાજગુરુજી ને બાકી છે? નહીં, વાંચવા માટે. વાંચવા માટે. ઓકે ઓકે. હજી તો આપણે કાલની ચર્ચા બાકી છે, એ કરી અને આપણે જઈશું ને આગળ. કાલે આઈ થિંક આપણે વાંચી લીધું હતું પરપટ, અને હવે આપણે એની ચર્ચા કરવાની છે. એકચ્યુઅલી ગઈકાલે આપણે શરૂઆત કરી હતી ચર્ચાની. બહુ જ ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન આપણને આ પ્રાર્થનાઓમાં મળે છે. એકચ્યુઅલી પ્રભુપાદે ગયા શ્લોકમાં જ કીધું હતું કે ભીષ્મ પિતામહ જેવા ભક્તોના જીવનમાં, એમની પ્રાર્થનાઓમાં આપણે વધારે ને વધારે અધ્યાપન કરવાની જરૂર છે, કે જેથી કરીને આપણે આપણું જીવન જે છે એમાં શુદ્ધ ભક્તિ ઉમેરી શકીએ. નહીં તો શુદ્ધ ભક્તિ બહુ રેર છે, રાઈટ? લોકો આર્થ જિજ્ઞાસુ, અર્થાર્થી જ્ઞાની બનીને ભગવાન પાસે જાય છે, પણ નોટ કે ખરેખર શુદ્ધ ભક્ત તરીકે. અને આ રીતે પોતાનું જીવન ઉજાગર કરી શકે એવા તો બહુ ઓછા હોય ને, કે એન્ડ મોમેન્ટ પર ભગવાન આવી જાય, એવું તો બહુ રેર બને. તો આપણે આવા ભક્તો પાસેથી એ શીખી શકીએ છીએ કે આપણે કેવી રીતે એમના જેમ શુદ્ધ ભક્તિ કરી શકીએ. અને આપણે ગઈકાલે જોયું હતું કે આટલો જબરજસ્ત સીન છે. સીન કેવો છે કે ભાઈ યુદ્ધની ભૂમિ છે, અને આટલા લોકો, આટલા કરોડો લોકો જે છે ત્યાં આગળ ઉપસ્થિત છે, અને પ્રત્યેક ક્ષણે મૃત્યુ જે છે થનગનાટ કરી રહ્યું છે, અને ચારે બાજુ કોલાહલ ભર્યું વાતાવરણ છે. ઇનફેક્ટ શરૂઆત જ આપણને બધાને ખબર છે ભગવદ્ ગીતામાં સૌથી મોટો કોલાહલ કેવી રીતે થાય છે? ભગવદ્ ગીતાની શરૂઆતમાં શંખનાદ. બરાબર ને? જબરદસ્ત શંખનાદથી કૌરવોના આજા ગગડી જાય છે, એવું આપણે વાંચ્યું છે, સાંભળ્યું છે. બરાબર. અને ત્યારથી જ એને યુદ્ધ હોય એટલે ડેફિનેટલી એવી જગ્યા હોય કે જ્યાં આગળ એક ક્ષણ પણ શાંતિ ના હોય. અને પ્રત્યેક વ્યક્તિ જે છે એ પોતાના પ્રાણ બચાવવા માટે ને બીજાના પ્રાણ લેવા માટે એકદમ, જેને કહેવાય કે આતુર હોય. કારણ કે સવારે લડવા નીકળે તો સાંજે જીવતા પહોંચશે કે નહીં એ ખબર ના હોય, અને કે એ તો ખબર નથી પણ કે કેટલાને મારીને મરવું એવા બી ઘણા બધા હોય, રાઈટ? એટલે સો મેની પરમિટેશન, કોમ્બિનેશન્સ. અને એવી પરિસ્થિતિમાં
ઘોડાઓ જ્યાં આગળ દોડી રહ્યા છે ને ધૂળ ચારે બાજુ ફેલાયેલી છે, એવું પણ નથી કે બધું વિઝન એકદમ ક્લિયર છે. એવી પરિસ્થિતિમાં પણ લડતા લડતા પણ ભીષ્મ પિતામહની દ્રષ્ટિ શેની ઉપર હોય છે? શ્રી કૃષ્ણ ઉપર. શ્રી કૃષ્ણ ઉપર, ભગવાન ઉપર, એમના પિતા પર, ચહેરા પર. એટલે તો એમને મહાજન કહેવાય ને. એટલે તો એ ભગવાનના મહાન ભક્ત, એટલે તો ભગવાન એન્ડ પર આવી ગયા. જે વ્યક્તિ જ્યારે જીવન મરણની કસોટી હોય ત્યારે પણ ભગવાનને આટલું બધું આતુરતાથી જોઈ શકતા હોય તો એમનાથી મોટા ભક્ત ક્યાં હોય? રાઈટ. અને કેવું વર્ણન કરે છે કે ભાઈ ત્યાં આગળ યુધિતુરગ રજ એટલે કે યુદ્ધના અશ્વોના જે ખરી હોય એમાંથી જે ધૂળ ઉડે એના કારણે તમારા જે વાળ હતા, જે વિધુમ્ર વિશ્વક કચલુલિતા એટલે કે જે તમારા ફેલાયેલા વાળ હતા એ વાળમાં એ બધી ધૂળની રજકણો છે એ અંદર લાગી જાય છે. એટલે વાળ કેવા રાખોડિયા કલરના દેખાય છે. અને એની ઉપર પાછું એમાં તમારો દિવ્ય પ્રશ્વેત ભગવાનનો એ દિવ્ય પ્રશ્વેત ભરે એટલે એકદમ તમને ખ્યાલ છે આમ નાના નાના બુંદ દેખાય ચમકતા, એની ઉપર સૂર્યનો પ્રકાશ. એટલે કેટલું અદ્ભુત ભીષ્મ પિતામહ કહે છે અલંકૃત આસ્ય, એટલે તમારું મુખ છે એનાથી સુશોભિત થઈ ગયું. તો કેટલું સુંદર, જસ્ટ આપણે કલ્પના કરીએ તો પણ કેટલું સરસ લાગે કે જસ્ટ ઇમેજિન આપણે કુરુક્ષેત્રમાં છીએ, મે બી ભીષ્મ પિતામહની પાછળ ઉભા છીએ, રાઈટ. અને ભગવાન ત્યાં આગળ અર્જુનને જેને કહેવાય ને જીતાડવા માટે આકાશ પાતાળ એક કરી રહ્યા છે. અને એમના એક હાથમાં લગામ છે, બીજા હાથમાં ચાબુક છે, અને વાળ બધા ખુલી ગયા છે પણ બાંધવાની તસદી કે બાંધવાની ઈચ્છા કે બાંધવાનો સમય નથી. જે કાંઈ પણ તમે કહેવાય કે બધા વાળ જે ખુલેલા છે અને પેલા ધોળાની ઘોડાના પગની જે ધૂળ હોય એના કારણે બધી ધૂળ વાળમાં લાગેલી છે. આપણે બધાને ધૂળ નાખીએ તો તમે વિચારો છો, દાખલા તરીકે આપણા બધાના વાળમાં ધૂળ નાખી દે તો આપણે કેવા લાગીએ? એકદમ ગંદા લાગીએ. અને આપણને જ ના ગમે, બીજાને તો વાત પછી આવે, પણ ભગવાનના હા દિવ્યતા છે ને. એમના વાળમાં જ્યારે એ રજકણો સોનેરી લાગે, એકદમ જાણે સોનાના નાના નાના બિંદુ હોય ને એમાં પાછું એમનો દિવ્ય પ્રશ્વેત ને એની ઉપર સૂર્યનો પ્રકાશ. એટલે કેવી નજરથી ભીષ્મ પિતામહ જોવે છે એ ખરેખર આપણને બધાને આંખો ખોલી નાખે છે કે આટલો બધો એમનો જેને કહેવાય ને આસક્તિ અથવા તો રતિ છે. હમણાં આગળના શ્લોકમાં એ જ રતિ માગતા હતા. અને અહીંયા આગળ પણ એ જ કહે છે મારું મન એ શ્રી કૃષ્ણ પતી જાઓ. કયા શ્રી કૃષ્ણ? તો કે એ શ્રી કૃષ્ણ જેમના વાળ એમના મોં ઉપર લહેરાતા હતા અને એટલા સુંદર દેખાતા હતા. અને ભીષ્મ પિતાની પરિસ્થિતિ પણ અહીંયા આગળ પોતે જ કહે છે કે અત્યારે જે આ નિશિત શરય, નિશિત એટલે કે એકદમ ધારવાળા અણીદાર, શરય એટલે કે બાણ, અને એનાથી શું થયું છે? વિભિદ્યમાન ત્વચી, એટલે એમની ત્વચા જે છે એ બધી વિંધાઈ ગયેલી છે. પણ એકચ્યુઅલી અહીંયા આગળ ભીષ્મ પિતામહ ઇનફેક્ટ પોતાની ત્વચા કરતા આઈ એમ સોરી હી ઇઝ ફોકસિંગ ઓન કૃષ્ણજી. તો કૃષ્ણજી ઉપર જ્યારે બાણ મારે છે ત્યારે એકચ્યુઅલી સિચ્યુએશન કેવી છે કે સિચ્યુએશન એવી છે કે કૃષ્ણજી પોતે ભીષ્મ પિતામહ ઉપર પ્રહાર કરવા માટે આવે છે, રાઈટ. તો એ બાણ ચલાવે છે. એટલે બાણ ચલાવે છે તો ભગવાનનું જે કવચ છે એ વિલસિત કવચ છે. એટલે એમના ઉપર જે કવચ હતું એ કવચ જે છે એ જેને કહેવાય ને કે થોડુંક ક્ષત થઈ જાય છે. ક્ષત એટલે કે એને થોડીક કવચને હાનિ પહોંચે છે. કવચને હાનિ પહોંચે છે અને જે ભીષ્મ પિતામહનું જે બાણ છે એ ભગવાનને જસ્ટ સ્પર્શ કરીને જાય છે, જસ્ટ ટચ કરીને. અને એના કારણે ભગવાનનું શરીર તો કેવું છે? આમ તો ભગવાનનું શરીર તો દિવ્ય છે, રાઈટ. જન્મ કર્મ ચ મે દિવ્યમ, રાઈટ. તો ભગવાનનું શરીર દિવ્ય છે, પણ ભગવાનના દિવ્ય શરીરમાંથી દિવ્ય રુધિર જેને કહી શકાય, એ પણ દેખાય છે. આમ જાણે જસ્ટ ખરોચાઈ હોય કે જરડો થયો હોય એવું એમ. અને એમને બહુ જ આનંદ થાય છે કે આહા શું સુંદર દ્રશ્ય છે. એમ વાસુદેવ શ્રી કૃષ્ણ એમનું મુખ કમળ આટલું સુંદર મુખાકૃતિ, અને એમનું કવચ જે છે થોડુંક ક્ષત થયું, અને જે બાણ છે એના કારણે જસ્ટ એમના શરીરને ખસાયું, અને એના કારણે આખું જે દ્રશ્ય ઉત્પન્ન થાય છે ને ભગવાન પોતે એમ એકદમ જેને કહેવાય કે વીર રસમાં આવેલા છે. એ કૃષ્ણ મનમાં મારું મન જાય.
ભક્તની જેને કહેવાય ને પ્રેફરન્સીસ, ભક્તના પ્રેફરન્સીસ જે હોય છે કૃષ્ણ એને એક્સેપ્ટ કરે છે. અને અહીંયા આગળ શ્રી કૃષ્ણજીને એમને કીધું છે કે તમે કોણ છો? તો કે તમે અર્જુનના મિત્ર છો. અને અર્જુનના મિત્ર હોવાને કારણે ભીષ્મજી ભગવાનને ભક્ત વત્સલ તરીકે પ્રાર્થે છે. જ્યારે પણ તમે કોઈ ભક્ત સાથે ભગવાનને સાંકળો ત્યારે ભગવાનનો ભક્ત વત્સલતાનો ગુણ ઉજાગર થાય છે. અને ભગવાનને એ બહુ જ ગમે છે. ભગવાનને એમના બધા ગુણોમાંથી જો પ્રિય ગુણ હોય તો ગુણ છે ભક્ત વત્સલતાનો. ભક્ત વત્સલતાના ગુણ માટે ભગવાન બધું જ દાવ પર લગાવી શકે છે. પોતાની કીર્તિ પણ દાવ પર લગાવી શકે છે. રાઈટ, આગળ આવશે, આગળના શ્લોકમાં છે. સો એવું હોય ને કે તમને એમ હોય કે ઘણા લોકો એવા હોય કે ભાઈ મારે ક્રેડિટ સૌથી મોટી વાત છે, ગમે તે જાય પણ નાક ના કપાવવું જોઈએ, પ્રાણ જાય પણ વચન ના જાય, જાત જાતના આપણા ભૌતિક જગતમાં હોય છે. નો ડાઉટ ઇટ્સ અ ગુડ કેરેક્ટરિસ્ટિક, પણ ભગવાન જે છે એમના માટે ભક્ત વત્સલતા એ સૌથી મહત્વની છે. અને એટલા માટે ભીષ્મ પિતામહ અર્જુનના સખા તરીકે યાદ કરીને પોતાની જેને કહેવાય ને કે પ્રેમમય બુદ્ધિથી પ્રાર્થના કરે છે. અને એમના શ્રી ભગવાન જે છે એ એમને એકચ્યુઅલી સૌથી વધારે ફાયદો મને કરાવે છે એવું ભીષ્મ પિતા મને લાગે છે કે યુદ્ધમાં મારો તો ફાયદો જ ફાયદો થઈ ગયો. કેમ? તો કે સવારે સૂર્યોદયથી લઈને સાંજે સૂર્યાસ્ત સુધી ભગવાન તો મારી નજરની સામે ને સામે. મને તો ભગવાનનું દૈદીપ્યમાન વીર રસમાં ભગવાનનું દર્શન થાય. અર્જુન એમનો ભક્ત છે, ભગવાને એમની પર કૃપા કરી છે, સારથી બન્યા છે, પણ કે એમની તો પાછળ છે, અર્જુનની તો મારી તો સામે છે. એટલે આઈ એમ ધ મોસ્ટ બેનિફિટેડ પર્સન. અને ભીષ્મ પિતામહ જે છે એ જે કંઈ પણ બાણ ચલાવે છે એ શત્રુ તરીકે નથી ચલાવતા. આ બહુ એકચ્યુઅલી શું છે, ઘણા બધા લોકો ખાલી ભાગવતમનો શ્લોક જોવે ને એનો અનુવાદ વાંચે એટલે આવી રીતે સમજે ને પછી ગૂંચવાઈ જાય. પ્રભુપાદ લખે ને ગૂંચવાઈ જાય. જે લોકો ખરેખર પરંપરામાં સમજતા નથી, જે ખરેખર કૃષ્ણજીથી ચાલી આવેલી પરંપરા છે એમાં જે લોકો ભાગવત સમજે છે એને બિલકુલ ગૂંચવણ ના થાય કે આ ભીષ્મ પિતામહ આમ તો એક બાજુ પેલા લોકો કે એક બાજુ તો કે મહાજન છે, ભગવાનના મહાન ભક્ત, એક બાજુ અહીંયા આગળ તીર ચલાવે છે અને એક બાજુ પાછા એમના મૃત્યુ સમયે ભગવાન ઉપસ્થિત થાય છે અને પ્રાર્થના કરે છે. ને આ કશું જ સમજાતું નથી કે પણ અહીંયા આગળ પ્રભુપાદ બહુ ક્લિયર કરે છે. જે ભક્ત હોય છે ને બહુ ક્લિયર છે. એક એક બાણ જે ભીષ્મ પિતામહે ચડાયેલું છે, જે મારેલું છે, એક એક ફૂલ ચડાયા બરાબર છે. કૃષ્ણ joyfully accept each and every arrow from ભીષ્મ પિતામહ. we can't imagine કયા સ્તરનો, કયા લેવલનો આ પ્રેમ છે ને એ ખરેખર આપણી કલ્પનાની પરે છે. જેમ જેમ આપણે પ્રભુપાદની દ્રષ્ટિથી જોવાનો પ્રયત્ન કરીશું આ 11 શ્લોકોને, જેમ જેમ આપણે એને વધારે ને વધારે ગાશું, એના અનુવાદનું મનન કરશું, ચિંતન કરશું, ત્યારે આપણને થોડું થોડું રિયલાઇઝેશન આપે ભગવાન કે આ કઈ કક્ષાનો પ્રેમ હોઈ શકે કે સામે તીર વાગતા હોય અને મતલબ મારતા હોય, તીર મારીને પ્રેમ કેમ ન થાય? બહુ સરસ. એટલે એ તીર જે છે એ ભગવાનને અડીને આમ જાણે પેલા જતા રહ્યા હોય, ઉજળડા પડ્યા હોય, અને ભગવાન જે છે એ સ્વરૂપમાં મારી પ્રેમભરી બુદ્ધિ બની રહે એવું ભીષ્મજી જે છે ભગવાનને પ્રાર્થના કરે છે. ભગવાનનું મુખ કમળ છે એ અલક કુલ એનાથી આવૃત હતું. એટલે કે ભગવાનના મુખ કમળનો માધુર્ય જે છે એને ત્યાગવામાં ભીષ્મ પિતામહ બિલકુલ અસમર્થ હતા. એ પોતાની અસમર્થતા જાહેર કરે છે કે મારા મનમાં પેલી પ્રિન્ટ બેસી ગઈ છે કે આહા શું તમારું મુખ કમળનું સૌંદર્ય હતું કે એમાં તમારા વાળ જે લહેરાયેલા તમારા મોં ઉપર આવી જતા હતા, પણ તમારે એને હટાવવાની તમારી પાસે ટાઈમ નથી, તસદી નથી. એ વાળને બાંધવાની તસદી નથી, એ વાળમાં ધૂળ લાગી છે અને એને ક્લિયર કરવાની તસદી નથી ને એટલું સુંદર લાગે છે તમારું મુખ કમળ. એટલે ભીષ્મ પિતામહ કહે છે કે મને તો શક્ય જ નથી કે હું એ મુખ કમળને ભૂલી શકું. એટલે ફરીથી એમ કહે છે કે મને તમારા એ સ્વરૂપમાં મારું મન જાય. મન એમ જ છે ને છતાંય કહે છે મન એમ જ જાય. કઈ પ્રકારની ભક્તિ કહેવાય? આ અનન્ય ભક્તિ, અનન્ય સાધ્ય અને સાધન અનન્ય. હા, કરીએ જ અને માગીએ એ પણ એક જ.
હા, કરવાની પણ ભક્તિ અને માગવાની પણ ભક્તિ. આપણે આ એમની પાસેથી શીખવું જોઈએ, રાઈટ? નહીં તો ભગવાન સાક્ષાત સામે છે, ખબર પણ છે કે ભગવાન છે, બીજો કોઈ કે આમાંથી બેઠો કરી દો, આ બધા બાણ કાઢી નાખો ને ફર્સ્ટ ક્લાસ મને યુવાની આપી દો. હા, નહીં, મને તમારા એ રૂપમાં મન આપો. હા, અને વિશ્વક કચ્છ, એ તો આપણે જોયું હતું કે વિખરાયેલા વાળ, શ્રમવારી, આ પણ બહુ મહત્વનું છે. શ્રમવારી એટલે આપણે જ્યારે પરિશ્રમ કરીએ અને આપણને જે પરસેવો થાય અને આપણે આપણો પરિશ્રમનો, જેને કહેવાય ને કે પરસેવો કહીએ ને કે મારા શ્રમનો પરસેવો છે, એવી રીતે ભગવાન ખૂબ શ્રમ કરે છે યુદ્ધ ભૂમિ પર, જબરજસ્ત મહેનત કરી રહ્યા છે ભગવાન. અરે ભગવાનને શું જરૂર છે? ભગવાને તો આગળ જ કહી દીધું ને ભગવદ્ ગીતામાં, હા, કે નિમિત્ત માત્ર ભવસવ્ય સાચી, આ બધાને મેં મારી નાખ્યા છે ઓલરેડી. તો ભગવાનને મહેનત કરવાની શું જરૂર છે? જુઓ, ભગવાનની લીલામાં જ્યારે પ્રવિષ્ટ થાય છે ત્યારે ભગવાન ભૂલી જાય છે કે હું ભગવાન છું. અરે આટલી બધી વાર ભગવાન બોલો છો તો સમજાતું જ નથી શું કહેવા માંગો છો. એકચ્યુઅલી તમને યાદ હોય તો આપણે કુંતી માતાજીની પ્રાર્થનામાં કુંતી માતાજી યાદ કરે છે દામોદર લીલા. હા, અને દામોદર લીલા વખતે યાદ કરે છે કે હું દિવાળીમાં મારા ભાઈના ઘરે આવી ત્યારે મેં જોયું હતું તમે કેટલા ડરતા હતા. એકદમ જેને કહેવાય કે માં મને બાંધતી નહીં, પ્લીઝ ના બાંધતી, હું કઈ નહીં કરું. અને આંખમાંથી આંસુ ને, અને જેને કહેવાય કે આમ ડુસ્કા લઈ રહ્યા છે. અને આપણે એ વખતે પણ વાત થઈ હતી કે ઇટ વોઝ અ રિયલ થિંગ. ભગવાન રોલ પ્લે નથી કરતા. ભગવાન રિયલી એવું માને છે કે મારી માં જે છે હવે મને બાંધી દેશે અને મને સજા આપશે. અને ભગવાન પોતે બિહાય છે, રાઈટ? અને અહીંયા આગળ પણ એવું છે, ભગવાન પોતે જયારે લડે છે ત્યારે એ ભૂલી જાય છે કે હું ભગવાન છું. એનું તો એમ છે કે કેમ કરીને અર્જુનને જીતાડી દઉં, રાઈટ? ભગવાન એમની લીલામાં જયારે પ્રવિષ્ટ થાય છે ત્યારે ભગવાન એકદમ નેચરલી પોતાનું બધું જ જે છે ભગવાન પણ એ ભૂલીને લીલા કરે છે, હે ને? ત્યારે જ તો એમની લીલા આટલી બધી આપણને આનંદ આપે છે અને આપણને આપણું પવિત્રીકરણ કરે છે અને આપણને પ્રેમ આપે છે એમના પ્રત્યે. એટલે અહીંયા આગળ જે કીધું છે કે શ્રમવારી, તો આપણને એમ થાય કે ભગવાનને શું શ્રમ કરવાનો મળી? ના, ભગવાને બહુ મહેનત કરી છે. અને વારી એટલે પરસેવો આવ્યો છે ભગવાનને. અને આ જે શ્રમવારી છે એ ભગવાનની ભક્ત વાત્સલ્યતા બતાવે છે. ભક્ત માટે ભગવાન મહેનત કરવા તૈયાર છે, ભક્ત માટે ભગવાન પરસેવો પાડવા તૈયાર છે. એટલે આ ભગવાનની ભક્ત વત્સલતા બીજું જેને કહેવાય કે બહુ મોટું પ્રમાણ છે. અહીંયા આગળ આપણે જોયું હતું કે શ્રી કૃષ્ણજી નજીક હોવા છતાં અને એકદમ જેને કહેવાય કે તૈયાર થઈને વ્યવસ્થિત રીતે આવેલા હોવા છતાં શ્રી કૃષ્ણજીના એ રૂપને ભીષ્મ પિતામહ જોઈ રહ્યા હોવા છતાં એમને યુદ્ધ ભૂમિ વાળું રૂપ છે એ જોવા માટે એ પ્રાર્થના કરે છે. કૃષ્ણના પ્રતિ કોઈએ એવું ના વિચારવું જોઈએ કે ભીષ્મ પિતામહ ગુસ્સે થઈને કે યુદ્ધમાં શત્રુ તરીકે એમના ઉપર તીર છોડે છે કે એમના ઉપર ઘાત કરે છે, અથવા તો એમને પ્રેમ નતો શું કૃષ્ણજી પ્રત્યે. ના, યુદ્ધ રસમાં અથવા વીર રસમાં એકદમ ઉન્મત્ત થઈને બંને ભગવાન અને ભક્ત બંને વીર રસમાં ઉન્મત્ત છે. અને એક બાણ છોડે છે અને બીજા જે છે બાણ સ્વીકારે છે. તો આ જે છે એ બહુ જ મોટી વાત છે. અને આપણે આને એ રીતે સમજવું જોઈએ કે ભીષ્મ પિતામહ નું કોઈ પણ કાર્ય, એટલે કે સાચા ભક્તનું કોઈ પણ કાર્ય હોય છે એ હંમેશા ભગવાનની સેવા માટે હોય છે. ભગવાનની જોડે લડતા હોય એવું લાગે છતાં એ ભગવાનની સેવા કરતા હોય. એટલે આ એંગલ સમજવો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. અને પ્રભુપાદ શરૂઆત કરે છે કે જુઓ, કારણ કે આમાં એવું આવે કે એમનું કવચ તોડી નાખ્યું, કે એમને તીર જે છે એ થોડુંક વાગેલું છે. એટલે પ્રભુપાદ બહુ ક્લિયરલી શરૂઆત કરે છે કે ભગવાન જે છે એ શાશ્વતતા, જ્ઞાન અને આનંદના સ્વરૂપ છે. સત, ચિત્ત અને આનંદ. સત એટલે શાશ્વતતા, ચિત્ત એટલે જ્ઞાન, અને આનંદ એટલે આનંદ. બરાબર? અને ભગવાનની મુખ્ય સેવા જે છે એ 5 પ્રમુખ સંબંધોમાં કરી શકાય: શાંત, દાસ્ય, સાખ્ય, વાત્સલ્ય, માધુર્ય. અને
ભગવાન જે છે એ આ પાંચે રસમાં જે કંઈ પણ સેવા થાય એને ગ્રહણ કરે છે. અને ભીષ્મદેવ જે છે, પ્રભુપાદ એવું કહે છે કે દાસ્ય ભાવથી ભગવાનના મહાન ભક્ત છે. હવે જુઓ, દાસ કોઈ દિવસ પોતાના માલિક પર પ્રહાર કરી શકે? ના કરી શકે ને. છતાં એમને ભગવાનના દિવ્ય શરીર ઉપર તીક્ષ્ણ બાણોની વર્ષા કરી. અને પ્રભુપાદ એને કહે છે, બહુ સરસ કહે છે કે એ કેવું છે કે કોઈ ભક્ત દ્વારા ભગવાન ઉપર કોમળ ગુલાબની પાંખડીઓની જે વર્ષા કરી હોય એના સમાન છે. તીક્ષ્ણ બાણો અને ગુલાબની પાંખડી ક્યાં મેળ ખાય છે? એકદમ ટોટલ કોન્ટ્રાસ્ટ, રાઈટ? પણ પ્રભુપાદ આપણને સમજાવવા માંગે છે. આ એમનો ભાવાર્થ વાંચીએ તો ખબર પડે, નહીં તો ના ખબર પડે. નહીં તો સીધો ખાલી અનુવાદ વાંચ્યો હોય તો આ દાખલો, આ ઉદાહરણ આપણને મળે નહીં. પ્રભુપાદ એકદમ ક્લિયર કરે છે. એક એક બાણ છે ગુલાબની, એક એક પાંદડી છે, ગુલાબની એક એક કળી છે, જે ભગવાન ઉપર ભક્ત એકદમ પ્રેમથી, આદર ભાવે, શરણાગતિના ભાવે વર્ષાવતો હોય. એ જ જે આરાધના ભગવાનની દાખલા તરીકે મંદિરમાં થતી હોય, એવી જ આરાધના ભગવાનની તીરથી કરવામાં આવે છે. એ ભગવાન આપણે શિલા પ્રભુપાદના કેટલા આભારી છીએ કે આપણે જ્યાં સુધી આવો દાખલો જો શુદ્ધ ભક્ત દ્વારા ના મળે તો આપણે બીજા શુદ્ધ ભક્તને કેવી રીતે સમજી શકીએ? આપણે તો હંમેશા ભીષ્મ પિતામહને મિસઅન્ડરસ્ટેન્ડ જ કરી લઈએ ને, કે ભીષ્મ પિતામહ આવા હતા, તેવા હતા. અને કોઈ કહે કે 12 મહાજન્માના હતા, તો કે હશે કદાચ પાછળથી બની ગયા હોય તો ખબર નહીં, છેલ્લે પણ શરૂઆતમાં તો નહોતા. ના, he was always pure devotee of Krishna. અને આવા શુદ્ધ ભક્ત તીરથી પણ પૂજા કરી શકે તો કદી કલ્પના ના આવે. ભગવાન પર એક એક તીર એટલે એક એક ગુલાબની પાંખડી. આહા, શું પ્રભુપાદ એકદમ ઉદાહરણ આપે આપણે હૃદયમાં, જાણે કે એમ એક નવી જ સમજ ઉત્પન્ન થઈ જાય. અને પ્રભુપાદ કહે છે કે એવું લાગે છે કે પ્રભુ ભીષ્મ પિતામહે જે કાંઈ પણ કર્યું એના માટે પશ્ચાતાપ કરી રહ્યા હતા, એવું લાગે છે. કે એમને એમ થાય છે, અરે મારાથી ભગવાન ઉપર તીર કેવી રીતે ચલાવાય? પણ પ્રભુપાદ કહે છે વાસ્તવમાં પોતાના દિવ્ય શરીરને કારણે ભગવાનને તો બિલકુલ પીડા નથી થઈ. હવે ભગવાનને પીડા થાય તો ભગવાન છે ને. ઘણા બધા લોકો પેલા અદ્વૈતવાદ ને માયાવાદમાં જાય તો શું સમજાવે ખબર છે કે આપણે બધા પહેલા ભગવાન હતા, પછી કે માયામાં આવી ગયા. પ્રભુપાદ કહે છે કે પછી આપણે માયામાં આવી ગયા, અને ફરીથી જયારે આપણે ભગવાન બની જઈશું તો માયામાંથી છૂટી જઈશું. તો પ્રભુપાદ કે તો તમે કેવા ભગવાન છો કે તમને માયાએ પકડી લીધા? અને હવે માયાએ પકડી લીધા તો તમને છોડશે શું કામ માયા? કોઈ ક્વેશ્ચનનો આન્સર જ નથી. એટલે ભગવાન ક્યારેય માયામાં આવતા નથી. ભગવાનનો દેહ હંમેશા દિવ્ય હોય છે. અને ભગવાન કહે છે મારો દેહ કેવો છે? અવ્યય. ભગવદ્ ગીતામાં કહે છે ને, અવિનાશી છે ભગવાનનો દેહ. અને એટલે ભગવાનને બિલકુલ પીડા નથી થતી આ બધા બાણની. એ સાક્ષાત ભગવાન અને એમનું શરીર બંને પૂર્ણ રૂપે આધ્યાત્મિક છે. પ્રભુપાદ એવું કહે છે. અને ભગવાન કહે છે નૈનમ ચિંદંતિ શસ્ત્રાણી નૈનમ દહતિ પાવક ન ચૈનમ ક્લેદયંત્યાપો ન શોષયતિ મારુતઃ. રાઈટ? તો આત્માને તો કોઈ જ ગમે તેવો બોમ્બ નાખો, ગમે તેવા તીર નાખો તો એને તો છેદી ના શકાય, સળગાવી ના શકાય, એને પાણીથી ભીંજવી ના શકાય, અને પવનથી સુકાવી ના શકાય. તો પ્રભુપાદ કેવું સરસ આપણને રેફરન્સ આપે છે. ઇવન આત્માને પણ નથી કરી શકાતો. તો આ તો સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. પ્રભુપાદ અગેન રેફરન્સ સ્કંદ પુરાણનો આપે છે. જો સ્કંદ પુરાણ આપણે વાંચવા ના જઈએ, પ્રભુપાદ અહીંયા આગળ આપણને પરફેક્ટ અહીંયા આગળ બધા રેફરન્સીસ આપી દે છે કે આત્મા સદૈવ કેવો છે? કલ્મશહીન છે. આત્મામાં ક્યારેય કલ્મશ નથી લાગતું, અને અવિનાશી છે. એને કોઈ કષ્ટ પણ ના આપી શકે. કોઈ કે કષ્ટ આપ્યું ના, કષ્ટ માત્ર શરીરને હોય, આત્માને ના હોય. અને પ્રભુપાદ લખે છે કે જ્યારે પણ ભગવાન વિષ્ણુ અવતરિત થાય છે ત્યારે બધા લોકોને એવું લાગે માનુષીમ તનુમાશ્રિતામ, કે આમને આપણા જેવું જ શરીર છે. જો એમને પણ 2 હાથ છે, 2 પગ છે, એમને પણ આપણા જેવું જ મુખ છે, બધું જ આપણું ને એમનું સરખું છે. તો એ જે છે એ સામાન્ય નજર છે. પણ એવું ભગવાન સ્વરૂપ શું કામ લે છે? તો કે અસુરો અને અવિશ્વાસીઓ જે અશ્રદ્ધાળુ હોય એમને મોહિત કરવા માટે. જે ભગવાન એમના ભગવાનને જન્મે ત્યારથી જ મારવાનું વિચારતા હોય છે. ઇનફેક્ટ ઘણા લોકો તો અત્યારે પણ મારી નાખે છે. અત્યારે કેવી રીતે મારે છે? કે હા, કૃષ્ણ તો કે સામાન્ય વ્યક્તિ હતા, તીર વાગ્યું ને મરી ગયા. કે એટલે અસુરો જે છે અથવા અશ્રદ્ધાળુ જે છે
એમને એ જ હોય છે કે ભાઈ આ ભગવાનની જે ઐશ્વર્ય છે અથવા મહાનતા છે એને પ્રકટ નહીં થવા દેવાની. પ્રભુપાદ તો દાખલો પણ આપે છે કે કંસ અને રાવણ, કંસ કૃષ્ણ અને રાવણ રામને મારવા માંગતા હતા ને, કારણ કે મૂર્ખતાના કારણે એ લોકોને ખબર નથી કે ભગવાનને ક્યારે ના મારી શકાય. ભગવાનનો દેહ દિવ્ય છે અને આત્માનો પણ વિનાશ નથી થતો, તો ભગવાનનો કેવી રીતે વિનાશ કરશે? એટલે પ્રભુપાદ કહે છે કે અભક્ત અને નાસ્તિકો માટે ભીષ્મ પિતામહનું આ કાર્ય તીર વર્ષાવાનું, શ્રી કૃષ્ણના શરીરોને બાણોથી વેધવાનું જે કાર્ય છે, વેધવાનું એટલે ભીષ્મ પિતામહ જેમ નહીં કે આર પાર જતું રહ્યું છે, રાઈટ, ઇટ હેઝ જસ્ટ ટચ એન્ડ ગોન. તો એ જે છે એ અભક્ત અને નાસ્તિકો માટે એક મોહજનક સમસ્યા છે. પ્રભુપાદ એવું કહે છે, મોહજનક સમસ્યા. પણ ભક્ત જે છે એનાથી મોહિત થતા નથી. અને ભીષ્મદેવ જે છે એ ભગવાનની એકચ્યુઅલી જે કહે છે ને ભગવાન ભગવદ્ ગીતામાં, તેષામેવા અનુકંપાર્થમ અહમ જ્ઞાનજમ તમ નાશયામ્યાત્મ ભાવસ્થો જ્ઞાનદીપેન ભાસ્વતા. એકચ્યુઅલી તેષામેવા અનુકંપાર્થ, ભગવાન કૃપા કરીને આવી દ્રષ્ટિ આપે છે. જે દ્રષ્ટિ ભીષ્મ પિતામહ પાસે છે એની આપણે કેવી રીતે કલ્પના કરી શકીએ? ભીષ્મ પિતામહને ભગવાન જે વીર રસમાં લડવા આવી રહ્યા છે અને લડી રહ્યા છે અને અર્જુનને લડાઈ રહ્યા છે, એ ભગવાનમાં એમને સર્વ કરુણામય એમની મુદ્રા દેખાય છે. તો એમના ઉપર અનુકંપા કરી કે નહીં ભગવાને? રાઈટ. આપણને તો ના દેખાય. એકદમ કોઈ ગુસ્સામાં આવતું હોય, લાલ આંખો હોય ને એકદમ જેને કહેવાય કે એમ હોય કે મારું કે મરું, આને હમણાં જ પૂરો કરી નાખો, એટલી બધી મુદ્રામાં હોય, ત્યાં એમને ભગવાનની સર્વ કરુણામય મુદ્રા દેખાય તો કેટલી અનુકંપા કહેવાય. તે સામેવા અનુકંપાર્થમ, રાઈટ. ધેટ અનુકંપા આપણે પણ ભગવાનને પ્રાર્થના કરીએ કે તમારી દરેક લીલામાં તમારી અનુકંપા દેખાય અમને. દાખલા તરીકે સ્વાસ્થ્ય ખરાબ થયું હોય તો પણ એમ લાગે કે તમારી અનુકંપા છે, થોડું વધારે ખરાબ થવાનું હતું, બહુ વધારે ખરાબ થવાનું હતું. ધન જતું રહે તો કેમ થાય, ભગવાન બહુ ધન જતું રહેવાનું હતું, પણ આ તમારી અનુકંપા છે. સો એવરી મોમેન્ટ ઓફ લાઈફ અને જીવનના જે કંઈ પણ પ્રસંગો અને ઘટનાઓ બને છે એમાં જો ભગવાનની કૃપા હોય તો આપણને એમની કરુણામય મુદ્રા દેખાય. એટલે એવી કરુણામય મુદ્રા દેખાય એના માટે આપણે ભગવાનને પ્રાર્થના કરવાની છે રોજ, જે કે ભગવાન આજે જીવનમાં જે કંઈ પણ બને, ઘટના બને, એમાં મને તમારી કરુણા દેખાય. જેવું તમે ભીષ્મ પિતામહને વરદાન આપ્યું છે એવું મારે જોઈએ છે, કે તમારી કરુણા મને દરેક ઘટનામાં, દરેક ઉથલ પાથલમાં, દરેક પ્રતિકૂળતાઓમાં મને તમારી કરુણાના દર્શન થાય. અને એમને બિલકુલ ભીષ્મદેવના બાણોથી વિચલિત નહોતા થયા. અને જ્યારે એવું થયું જ હોત, સમજો કે ભીષ્મએ મારી ઉપર બાણ માર્યા અથવા તો ભીષ્મએ આવું કર્યું, તો શું કામ મૃત્યુ વખતે એમની પાસે આવ્યા હોત? હે ને? તો પ્રભુપાદ કહે છે કે એમને બિલકુલ સંકોચ નથી થયો મૃત્યુ વખતે ભીષ્મ પિતામહ પાસે આવવા માટે. એમને એ સ્વીકાર્યું જ નથી કે આ મારી ઉપર દુર્વ્યવહાર કર્યો છે. કેટલો પ્રેમ છે! અને આ અન્યોન્ય છે. ઇટ ઇઝ નોટ, બીજા કોઈને સમજમાં જ ના આવે. દુર્યોધનને કે કૌરવોને કે ઇવન આપણા આજકાલના અત્યારના જે અશ્રદ્ધાળુ લોકો હોય એમને ન સમજમાં આવે કે જેની ઉપર બાણ ચલાયા છે એ વ્યક્તિ બિલકુલ એને દુર્વ્યવહાર તરીકે લેતા નથી અને આવે છે. એટલે પ્રભુપાદ કહે છે કે આ દશામાં ભીષ્મજીનો પશ્ચાતાપ અને ભગવાનની કરુણામય મુદ્રા એ બંને અદ્વિતીય છે. અદ્વિતીય એટલે ન ભૂતો ન ભવિષ્યતિ. ક્યારેય આવો સીન, આ ઘટના ના બને. જેણે વાર કર્યો છે, પ્રહાર કર્યો છે, એ પશ્ચાતાપ કરે અને જે કરુણાની સાથે આવીને ઉભા રહ્યા છે એ બિલકુલ એને દુર્વ્યવહાર ના ગણે. આવી ઘટના ક્યાં હોય? અદ્વિતીય છે. એકચ્યુઅલી પ્રભુપાદની નજરે જોઈએ તો આ ઘટનાની અદ્વિતીયતા આપણને ખબર પડે. તો આપણું હૃદય જે છે, એકચ્યુઅલી આપણે ભૌતિક જગતમાં કામ કરતા આપણે કઠોર હૃદયના બની ગયા હોય, કઠોરતા આવી. પછી જેમ જેમ ભાગવતમનો રસ સિંચાતો જાય એમ નહીં કહેતા, ઘણી વાર એકદમ પર્વત ઉપરના ખડકો હોય ને એની વચ્ચેથી પણ કૂંપળ ફૂટી નીકળે અને પછી સરસ મજાનું ઝાડ થાય. આપણે એવી પ્રાર્થના કરવી જોઈએ કે ગુરુ કૃષ્ણ પ્રસાદે પાએ ભક્તિલતા બીજ, રાઈટ. એ ભક્તિલતા બીજ આપણામાં ઉગે. જેવી રીતે ભીષ્મ પિતામહ, જેને કહેવાય કે એ તો ખડકથી પણ વધારે કઠણ કહેવાય ને, યુદ્ધ ભૂમિ પર ભગવાન સાથે લડવું. તો આપણે પ્રભુપાદની નજરે એને જોવાનો પ્રયત્ન કરીએ કે આપણા પણ જે કઠોરતા હોય આપણા હૃદયમાં એનો નાશ થઈને આપણને પણ ભગવાનની ભક્તિનું જે
બીજ છે એ પ્રાપ્ત થાય. અને પ્રભુપાદ જુઓ, આપણે બીજા આચાર્યની કોમેન્ટ્રી પણ વાંચવાની જરૂર નથી. પ્રભુપાદે બધું જ અહીંયા આપી દીધું છે. અને શિલા વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર નો રેફરન્સ આપે છે. શિલા વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર કોણ હતા, એમના વિશે કંઈ એક બે વાક્ય કહી શકશો? હરે કૃષ્ણ. સંસાર દાવાન એ લખ્યું છે ને એમને. હા, તો એ શું છે? સંસાર ગુરુ અષ્ટકમ. ગુરુ અષ્ટકમ આરતી. મંગળારતી ગુરુ અષ્ટકમ, રાઈટ. મેજિસ્ટ્રેટ તો ભક્તિ વિનોદ ઠાકુર હતા, રાઈટ. વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુરે ગુરુવાષ્ટકમ લખેલું છે. સારાંકદર્શીની લખી છે ને, સારાંકદર્શીની ભાગવત પરની કોમેન્ટ. તો એ પણ પ્રભુપાદે આખી વાંચેલી છે, એટલે આપણને રેડીમેડ આમાં આપે છે. અને એવું કહે છે કે વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર છે ને, એ રૂપ ગોસ્વામી ફરીથી આવ્યા હતા વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર તરીકે, કે જે કંઈ પણ ગ્રંથો એમને લખ્યા કે એને એનું જે લુપ્ત થઈ ગયું હતું એને રીએસ્ટાબ્લિશ કરવા માટે આવ્યા હતા, રાઈટ. એટલે વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર જે છે એ ભગવાનની રૂપ મંજરી છે રાધા કૃષ્ણજીની લીલામાં. એટલે હી ઇઝ અ ગ્રેટ ડેવોટી ઓફ ધ લોર્ડ. અને તમે ગુરુવાષ્ટકમમાં જનરલી આપણે જે ગાતા હોઈએ છીએ ને, એમાં પછી છેલ્લું પદ તો આપણે ગાતા જ નથી. એમાં એમને ગેરંટી આપેલી છે કે જે કોઈ પણ બ્રહ્મ મુહૂર્તમાં મુક્ત કંઠે આ ગુરુવાષ્ટકમ ગાશે એને મૃત્યુ સમયે વૃંદાવનેશ્વર શ્રી કૃષ્ણ સાક્ષાત લેવા માટે આવશે. That is a promise, and that is inspiration or motivation for all of us to attend Mangala Aarti, right? પ્રભુજી 12 વર્ષ સુધી મંગળા આરતી કરે એવું કંઈક મેં વાંચ્યું હતું. હા, રેગ્યુલર કરવાની માતાજી. કોને ખબર 12 વર્ષ શું કે નહીં. એટલે મેં વાંચ્યું હતું એવું. એટલે ત્યારથી ખબર પડી ત્યારથી ચાલુ કરી દેવાની, અને જ્યાં સુધી જીવીએ ત્યાં સુધી. નહીં તો એવું નહીં કે 12 વર્ષ પૂરા થઈ ગયા ચાલો બંધ કરી દો. રાઈટ. ઓકે, સો વેરી ઇમ્પોર્ટન્ટ છે કે ભગવાનના મહાન ભક્ત છે, અને શિલા પ્રભુપાદ આપણને બધું જ પીરસી દે છે. અહીંયા આગળ આપણે એટલું બધું વાંચવાનું, ઇવન પ્રભુપાદનું ભાગવતમ પૂરું કરી લઈએ જીવનમાં તો પણ કદાચ એક મોટું એચિવમેન્ટ ગણાય. આપણે અત્યારે ઓલમોસ્ટ 9 months થયા છે, અને વી આર સ્ટીલ ઇન કેન્ટો 1. 11 એપ્રિલે શરૂ કર્યું હતું પ્રભુજી. યસ. સો 7 દિવસ વાળી તો કથા છે નહીં. તો પ્રભુપાદ આપણને આપી દે છે કે વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર જે છે એને માધુર્ય રસમાં જુએ છે. જો વીર રસને માધુર્ય રસમાં જુઓ, એ માત્ર ભક્ત જ જોઈ શકે, એ પણ શુદ્ધ ભક્ત કે જે ખરેખર ભગવાનની લીલામાં પ્રવિષ્ટ છે. અત્યારે પણ ગોલોકધામમાં એ ભગવાનની લીલામાં પ્રવિષ્ટ છે. એ આ રીતે જોઈ શકે કે ભીષ્મદેવના તીવ્ર બાણથી જે ઘા છે એ ભગવાનને એ હદથી આનંદદાયક લાગે છે. હવે કોઈ ઘા કરે ને આનંદદાયક લાગે તો કેમનું બને? લોહી નીકાળે ને આનંદદાયક લાગે. એટલે એ વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર એને જોવે છે કે એક પ્રેમી પ્રેમિકા ની વચ્ચે જ્યારે પ્રેમનો, એટલે એકદમ ભૌતિક જગતનો દાખલો આપે છે. ભૌતિક જગતનો દાખલો એટલા માટે આપે છે કે આપણે આધ્યાત્મિક જગતની દ્રષ્ટિથી હજી ખુલી નથી, પણ એ દ્રષ્ટિ ખોલવા માટે આપણને ભૌતિક જગતનું ઉદાહરણ આપીને કહેવામાં આવે છે. એટલે બહુ જ ઊંચી વાત છે આ. આપણે એને એ કોન્ટેક્સ્ટમાં સમજીએ તો ખબર પડે કે એવું કહે છે કે ભાઈ પ્રેમિકા પ્રેમીને જે કંઈ પણ એના પ્રેમમાં એને ઘા આપે છે, એ ઘા સમાન ભગવાનને પોતાના ભક્તે તીર મારેલા ઘા લાગે છે. કેટલું ઊંચું એમનું અન્ડરસ્ટેન્ડિંગ છે. અને પ્રભુપાદ લખે છે કે ભગવાન અને એમના ભક્ત વચ્ચે જે કંઈ પણ યુદ્ધ થયું એ દિવ્ય આનંદનું આદાન પ્રદાન હતું, રાઈટ. કૃષ્ણજીને પણ એટલો જ આનંદ થયો છે યુદ્ધ કરવામાં, અને ભીષ્મ પિતામહને પણ એટલો જ આનંદ થયો છે. આપણે તો કલ્પના જ ના કરી શકીએ કે આ કયા પ્રકારના આનંદની વાત ચાલે છે. આઉટ ઓફ ઇમેજિનેશન છે. અને ભગવાનનું શરીર અને ભગવાન બંને અભિન્ન છે. જો આ એક મોટી વાત છે. આપણું શરીર અને આપણો આત્મા બે ભિન્ન છે. ચાહે ગમે તેટલું આપણું શરીર બળવાન હોય, અથવા તો સુંદર હોય, અથવા તો આપણે બુદ્ધિશાળી હોઈએ, અથવા તો ધનવાન હોઈએ, કાંઈ પણ હોય, પણ જેવો આપણો આત્મા શરીરમાંથી નીકળ્યો તુરંત જ કે પછી આ શરીરને અંતિમ ક્રિયા કરો, રાઈટ. કારણ કે આપણે ને આપણું શરીર અલગ છે, પણ ભગવાન અને ભગવાનનું શરીર બંને એક જ છે. પ્રભુપાદ આપણને આ હકીકતનું ટાઈમ એન્ડ અગેન વારે વારે એને આપણને આપણું ધ્યાન દોરે છે. એટલે આવા પૂર્ણ પુરુષોત્તમ ભગવાનના દિવ્ય શરીરમાં ઘા થાય એની કોઈ જ સંભાવના નથી. તીવ્ર બાણો દ્વારા જે ઉત્પન્ન ઘા છે એ વ્યક્તિને આમ તો બેભાન કરી દે. પ્રભુપાદ લખે છે
એની પીડા બહુ જ જેને કહેવાય કે અસહ્ય હોય છે, પણ પ્રભુપાદ કહે છે જેને થોડું પણ પરમ જ્ઞાન હોય એ આ શૌર્યના દિવ્ય આદાન પ્રદાનને સમજી શકે છે. આપણે તો પ્રાર્થના કરીએ શ્રીલા પ્રભુપાદના ચરણોમાં કે થોડી સમજ આવે આપણને કે કઈ કક્ષાની એ વાત કરી રહ્યા છે. અને પ્રભુપાદ કહે છે કે ભીષ્મદેવના તીક્ષ્ણ બાણોથી જે ઘા થયા હતા એનાથી ભગવાન પોતે પરમ પ્રસન્ન હતા. અરે ઘા કરે એનાથી પ્રસન્ન થાય. અને વિભિદ્યમાન એ શબ્દ અત્યંત મહત્વપૂર્ણ છે. પ્રભુપાદ કહે છે, જુઓ પ્રભુપાદ ભાગ્યે જ કોઈ શબ્દ વિશે ભાવાર્થમાં ધ્યાન દોરે છે આપણું. એટલે જ્યારે એ દોરતા હોય ત્યારે આપણે એને બહુ જ જેને કહેવાય સજાગપણે સાંભળવો, વાંચવો અને મનન કરવું જોઈએ. એટલે કે ભગવાનની ત્વચા ભગવાનથી ભિન્ન નથી, અને આપણી ત્વચા જે છે એ આપણાથી ભિન્ન છે. એટલે ભગવાનની ત્વચામાં જે કંઈ પણ જે ઉજરડો પડ્યો છે એ શબ્દ એકદમ ઉપયુક્ત છે. અને પ્રભુપાદ કહે છે દિવ્ય આનંદ અનેક પ્રકારનો હોય છે. ભૌતિક જગતમાં જેટલા કાર્યકલાપ હોય એ બધા માત્ર રિફ્લેક્શન છે. ભગવદ ગીતા કયો અધ્યાય? 15મો. પુરુષોત્તમ યોગ. એમાં કયું આપણે પરાવર્તન જોયું છે? રિફ્લેક્શન ભગવાન કયું કે છે? વૃક્ષનો, બધા વૃક્ષનો. હા, ઉર્ધ્વમૂલમધ શાખમ અશ્વત્થમ પ્રાહુરવ્યયમ. સો પીપળાનું વૃક્ષ. હા, પીપળાનું વૃક્ષ. ઓકે. સો એનો ઊંધો પડછાયો તો ભગવાન કહે છે કે આપણે કલ્પના જ નથી કરી શકતા. ભૌતિક જગતમાં જે સુખ, આનંદ, પ્રમોદ અથવા ભોગ વિલાસ, ઇન્દ્રિય તૃપ્તિ છે એ બધું જ કેવું છે? આધ્યાત્મિક જગતનું માત્ર ઊંધું પ્રતિબિંબ છે. કાંઈ પણ વસ્તુ અહીંયા આગળ જેને કહેવાય ને કે દિવ્ય અથવા સાચી અથવા પવિત્ર નથી. આખું ટોટલ પરાવર્તન છે. એટલે સંસારની બધી વસ્તુ સાંસારિક હોવાના કારણે પ્રભુપાદ કહે છે કે એમાં બહુ જ ઉન્માદ હોય છે. પણ ભૌતિક જગત કરતા આધ્યાત્મિક જગતની જે વસ્તુઓ છે એ દિવ્ય હોવાના કારણે શું છે? એમાં જે ઉન્માદ છે હોતો નથી. ઉન્માદ શેનો હોય કે હું ભોગી છું ને મારે ભોગવવું છે, રાઈટ? મોટે ભાગે ભૌતિક જગતના જે સંબંધો હોય છે, એક્સેપ્ટ કે ભગવાન ભક્તનો સંબંધ કે ભક્તો ભક્તોનો સંબંધ, રાઈટ, અથવા ગુરુ શિષ્યનો સંબંધ, એ સિવાયના મોટા ભાગના સંબંધો જે છે પરસ્પર એકબીજાની જરૂરતો માટેના સંબંધ હોય છે. એકબીજાની ઇન્દ્રિય તૃપ્તિ અથવા ભોગ વિલાસ માટેના સંબંધ હોય છે, અથવા કાંઈક ને કાંઈક જોઈતું હોય એના માટેના સંબંધ હોય છે, રાઈટ? તો પ્રભુપાદ કહે છે કે આપણે એ સંબંધની કલ્પના જ ના કરી શકીએ કે કેવી રીતે ભીષ્મ પિતામહ દ્વારા ભગવાનને આ રીતે ઘા પાડીને પણ આનંદ આપવામાં આવતો હતો. અને એટલા માટે કે ભીષ્મદેવ વીર રસના ભક્ત હતા. એમને કૃષ્ણજીની આ જે દશા હતી, હજી આગળના શ્લોકમાં તો સરસ આવશે, ભગવાન ઉતરે છે અને કેવી રીતે ભગવાન એમની પાસે પહોંચે છે અને ભગવાનનું ઉપવસ્ત્ર પણ પડી જાય છે અને એકદમ આપણને યુદ્ધ ભૂમિમાં જ લઈ જશે. સો આપણે જોશું અને આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે આપણને એવી દ્રષ્ટિ આપે કે ખરેખર ભીષ્મ પિતામહ જે વીર રસમાં ભજી શકતા હતા એને સમજવાની થોડી ખબર પડે આપણને. So I think we will end it today, even though it is 7:54. Okay. અમરીશ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. તમે વૃંદાવનમાં લઈ ગયા ને, કુંતી માતા વૃંદાવન યાદ કરાવી તો એક લાઈન યાદ આવી મને, દ્રશ્ય યાદ આવી ગયું. ગાયોની ખરે ઉડી રે ઝીણી રજ, રજે ભરાયા શ્યામ સુંદર ના કેશ. ત્યારે પણ શ્યામ સુંદર ના જે કેશ હોય છે એ ધૂળના રજકણથી ભરાઈ જાય છે ને એવું દ્રશ્ય, મતલબ જેમ ભીષ્મ પિતામહને યાદ આવે છે ને કે ધૂળ ઉડી છે કેશ ઉપર ને, તો યાદ આવે. ઓકે ઓકે, થેન્ક યુ, ધન્યવાદ માતાજી. સો okay, we'll end it today. Vancha kalpatarubhyascha kripa sindhubhya eva cha patitaanam pavanebhyo vaishnavebhyo अनंत कोटि वैष्णव वृंद की जय, श्रीला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम की जय, गुरुदेव की जय.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે કૃષ્ણ હરે રામ હરે રામ ઘણા બધા લોકો પ્રયત્ન કરતા હોય છે અને શ્લોક બોલવામાં તકલીફ પડતી હોય છે, અથવા તો ઘણીવાર ભાગવતમ સમજવાનો પ્રયત્ન કરતા હોય છે અને તકલીફ પડતી હોય છે. બધાને વિનંતી છે, હરે કૃષ્ણ મહામંત્ર ધ્યાનથી સાંભળવાનો પ્રયત્ન કરવાનો અને જપ કરવાનો. જોજો ચોક્કસ તમને ગાવામાં સહાયતા મળશે અને સમજવામાં પણ સહાયતા મળશે. રાઈટ, આ ટેકનિક છે. ભાગવતમ સુધી પહોંચ્યા એ પણ હરે કૃષ્ણના કારણે તમે પહોંચ્યા, અને ભાગવતમમાં હવે આગળ વધવામાં પણ હરે કૃષ્ણના જપની જરૂર છે. જ્યારે સમજો કે શ્લોકની ટ્યુન ના આવડતી હોય, અથવા તો અંદરનો ભીષ્મ પિતામહ કેવી રીતે તીર મારીને ભગવાનને ભજી શકે, એ કન્વિન્સ ના થતું હોય હૃદય, તો વધારે ધ્યાનથી અથવા તો વધારે તીવ્રતાથી અને જે રોજ કરતા હોય એનાથી કદાચ 1, 2, 5 જે પણ માળા વધારે કરી શકો એ રીતે કરવી જરૂરી છે. ચોક્કસ આપણને ગાવામાં આશીર્વાદ મળશે ભગવાનના. ઓકે, so please attentively chant Hare Krishna. Everything else will be done. Yes. Okay, ચાલો. થેન્ક યુ વેરી મચ. આપ સર્વનો આભાર છે. કીર્તિકુમાર બારૈયા પ્રભુ, દર્શનાજી, પ્રકાશ હરે કૃષ્ણ પ્રભુજી. કુમાર વેદ પ્રભુ, હરે કૃષ્ણ અમરીશ પ્રભુ, હેમા રાજગોરજી, દિગ્નેશ ત્રિવેદી પ્રભુ, હરે કૃષ્ણ ગુરુનાથજી, મોક્ષના દાનીમાં ભાવનાજી, હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ નિર્મલાજી, રાજેન્દ્રજી, અનિતાજી, હરે કૃષ્ણ વેલુભા વાઘેલા, હરે કૃષ્ણ કૃષ્ણ બિંદીજી, હરે કૃષ્ણ પ્રભુજી. દિનેશ કોશિયા પ્રભુ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ હરે પ્રભુજી. કૃષ્ણ રામ જલપાજી, પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ.